નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં। તો આજનો વ્લોગ આપણે ખાસપણે એટલા માટે બનાવી છે કે આજે હું આવ્યો છું સાસણ ગીર અને રિસોર્ટ છે અલગારી ફેમિલી પાર્ક। તો અહીંયા આવવાનું પહેલું તો ખાસ કારણ એ છે કે અહીંયા ફૂલ દેશી ફાર્મ છે, તમે જોઈ શકો છો ગ્રીનરી, નકરે તમને આમ વાડી જેવી ફિલિંગ આવે અને એવું આ ફાર્મ છે। અને ચાલો આગળ જોઈએ અહીંયા શું શું છે બધું। આનો આપણે મિની વ્લોગ આખો બનાવ્યો છે, તો આને તમને મિની બ્લોગ એટલે કે નાના વિડીયોમાં તમને આખું ફાર્મના દર્શન કરાવી અને એનું જમવાનું તમે જો દેશી, સાવ પ્યોર દેશી જમવાનું છે। રોટલી, રોટલા, શાક ને એવું આપણે જે વાડી ખેતરે ખાતા એવું જમવાનું મળે છે। તો આપણે ચાલો આગળ વધીએ। અતુલભાઈ, અમને તો અહીંયા ખૂબ મજા આવી
હવે અમારા વ્યુઅર્સ ને અહીંયા આવવું હોય તો એના માટે એડ્રેસ એક અલગારી રિસોર્ટ નું સાસણ ચિત્રોડ ગામ બરાબર છે વનવાસો હોટલ આગળ રેડી અને આની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને આ અતુલભાઈ એના ઓનર છે એમનો નંબર છે અને એનું એડ્રેસ પણ તમને મળી જશે તો હવે વ્યુઅર્સ અહીંયા આવે તો એને પર પર્સન કઈ રીતે છે કે પર પર્સન છે કે ફેમિલી ઉપર ફેમિલી ઉપર છે અને પર પર્સન્ટેજ છે સિઝનમાં તો પર પર્સન્ટેજ લઈ અને ઓફ સિઝન હોય ત્યારે ફેમિલી બરાબર પર પર્સન ના આપણે કેટલા અત્યારે સિઝનમાં 1800 થી 2000 રૂપિયા એક રૂમમાં 5-6 બરાબર અને ઓફ સિઝનમાં 1500 રૂપિયા અને ફેમિલી નું કઈ રીતે ફેમિલીના નોન એસી ના 3500 રૂપિયા અને એસી ના 4500 ઓફ સિઝન ફેમિલીમાં કેટલા 4 જણા 5 જણા બે કપલ જ કપલ બરાબર એક્સ્ટ્રા બેડ પડે ને 800,000 રૂપિયા અને આપણે 1800 માં સ્વિમિંગ પૂલ ને એ બધી સુવિધા ને એ બધું આવી ગયું બધું આવી અને જમવાનું 2 ટાઈમ જમવાનું એક ટાઈમ નાસ્તો ચા પાણી દૂધ કોફી બરાબર ભલે હાલો અને વ્યુઅર્સ આવે તમારા નામ લઈને તો તમે એને ખૂબ અમારી જેમ જ એને સારી રીતે સેવા દેજો ના ડિસ્કાઉન્ટ આપશું થોડું પાકું બરાબર છે હવે તમારે વ્યુઅર્સ અહીંયા ખાસ આવવાનું છે મારું નામ આપશો તો તમને ચોક્કસ અહીંયા ડિસ્કાઉન્ટ મળશે હા થેન્ક યુ